નમસ્કાર મિત્રો, બીજા વર્ષના પ્રથમ યુનિટ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ ની અંદર આપણે પ્રથમ ટોપિક બેઝિક લિનક્સ કમાન્ડ ની અંદર મેન યુનિક્સ કમાન્ડ વિશે જોયું હતું કે જેના વડેથી આપણે કામ શરૂ કરી શકીએ। ત્યારબાદ આપણે અધર યુઝફુલ કમાન્ડ વિશે માહિતી મેળવી હતી કે જેના દ્વારા આપણે યુઝર એકાઉન્ટ કંટ્રોલ કરી શકીએ, બરાબર છે। ત્યારબાદ આપણે અધર ઇન્ફોર્મેશન કમાન્ડ જોયા હતા, એની અંદરથી આપણે શું કરી શકતા હતા મિત્રો, કંઈ જાણકારી મેળવવી હોય એ આપણે મેળવી શકતા હતા। ત્યારબાદ સોફ્ટવેર ઓપરેટિંગ કમાન્ડ વિશે આપણે ચર્ચા કરી। અલગ અલગ એડિટર હોય, ફોટોશોપ હોય કે કોઈ પણ એવું સોફ્ટવેર હોય તો એને ચલાવવા માટેના કયા કયા કમાન્ડ આવે એના વિશે આપણે ચર્ચા કરી હતી। ત્યારબાદ આજે આપણે કરંટ યુઝર માટે ઇમ્પોર્ટન્ટ કમાન્ડ વિશે ચર્ચા કરીશું, તેના કયા કયા કમાન્ડ છે એના વિશે આપણે ચર્ચા કરીશું। આની મદદથી શું કરી શકાય મિત્રો, તો કોમ્પ્યુટરનું સેટિંગ જોવું હોય, બદલવું હોય તો એની અંદર આનો ઉપયોગ કરી શકીએ છીએ। તો પહેલો એક તો કમાન્ડ આવે છે ડીએફ કમાન્ડ। ડીએફ એટલે કે ડિસ્ક સ્પેસ જોવા માટે આ કમાન્ડ વપરાય છે। ત્યારબાદ આપણે જોઈએ તો ડીયુ કમાન્ડ આવે છે, તો ડિરેક્ટરીની જે ડિસ્ક સ્પેસ છે તે બાઇટ્સમાં જોવી હોય તો એના માટે આ કમાન્ડ વપરાય છે, એને આવી રીતે લખવો પડતો હોય છે, બરાબર છે। પછી આવે છે એલિયાસ, ફોર્મેટ બહુ મોટું હોય, લાંબુ હોય, સમાઈ શકે એવું ના હોય, એને બીજા નામમાં બદલવા માટે એલિયાસ નામનો કમાન્ડ વપરાય છે। ત્યારબાદ એક્સ હોસ્ટ, એક્સ વિન્ડો વડે પ્રોગ્રામ બતાવવા તથા એક્સ વિન્ડોની અંદર બીજા કોમ્પ્યુટરથી ઉપયોગ થતો રોકવા માટે એક્સ હોસ્ટનો ઉપયોગ થાય છે। ત્યારબાદ આપણે જોઈએ તો ફોલ્ડ કમાન્ડ આવે છે, મોટી લાઈનોને 60 કેરેક્ટર્સમાં ભાગીને પ્રિન્ટર બારમાં મોકલવા માટે આનો ઉપયોગ થાય છે। એની સાથે સાથે એલપીઆર કમાન્ડ પણ વાપરવો પડતો હોય છે ફોલ્ડની સાથે। ત્યારબાદ આપણે જોઈએ તો તાર કમાન્ડ, આ ખૂબ જ અગત્યનો કમાન્ડ છે મિત્રો, તમારી પરીક્ષામાં પણ પૂછાઈ ગયેલો છે કે ભાઈ એક ડિરેક્ટરની આરજીઓ ફાઇલ બનાવવી હોય તો એના માટે EAR કમાન્ડ વપરાય છે। ત્યારબાદ ગોસ્ટ વ્યૂ, તો ધારો કે પોસ્ટ ફાઇલને તમારે જોવી હોય તો ગોસ્ટ વ્યૂ કરીને જેવી filename.ps કરીને આપણે એની પોસ્ટ ફાઇલને પણ આપણે જોઈ શકીએ છીએ। ત્યારબાદ પિંગ ટ્રેસ રૂલ, તો મશીન હાલમાં આપણે જે કંઈ કોઈ પણ કાર્ય કરવું હોય તો એના માટે મશીન હાલ તૈયાર છે કે નહીં એ જોવા માટે આનો ઉપયોગ થાય છે। ત્યારબાદ ટીઓપી કમાન્ડ, તો કોમ્પ્યુટરમાં સૌથી વધુ ઉપયોગમાં આવતા રિસોર્સિસ જોવા માટે ટીઓપી એટલે કે ટોપ કમાન્ડ વપરાય છે। ત્યારબાદ લોગ આઉટ એટલે કે એક્ઝિટ કમાન્ડ વપરાય છે, એટલે કે યુનિક્સ કમાન્ડ વિન્ડોમાંથી બહાર નીકળવું હોય, બહાર આવવું હોય તો એના માટે આ કમાન્ડ વપરાય છે। ત્યારબાદ આપણે જોઈએ તો ડિરેક્ટરીના કન્ટેન્ટને સૂચિબદ્ધ રીતે તૈયાર કરવા માટે, લિસ્ટ વાઇઝ તૈયાર કરવા માટે આ કમાન્ડ ઇમ્પોર્ટન્ટ છે, આ પૂછાઈ ગયેલો છે મિત્રો જૂના તમારા પેપરોની અંદર। તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો, તમે કઈ આઈટીઆઈ માંથી છો એ પણ જરૂરથી લખજો। દરેક આપણા વિડીયો લેક્ચરની થિયરી નોટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જ રહેશે મિત્રો, તમારા મિત્રોને શેર કરો। આભાર।